તો કેમ છો મારા વહાલા મિત્રો, હું સંજય દવે ગેજેટ ગુજ્જુમાં આપ સર્વનું ફરીથી એકવાર સ્વાગત કરું છું। આ વિડીયોમાં મિત્રો આપણે વાત કરશું ઓનલાઈન ઈ કોમર્સ વેબસાઇટ જેમ કે એમેઝોન, ફ્લિપકાર્ટ અને આ સિવાય બીજી ઘણી જ બધી વેબસાઇટ રહેલી છે। તો આ તમામ ઈ કોમર્સ વેબસાઇટની ડાર્ક સાઇડ વિશે વાત કરશું। અત્યારે મિત્રો ફેસ્ટિવલ સિઝન આવી રહી છે અને આ ફેસ્ટિવલ સિઝનમાં તમામ ઈ કોમર્સ કંપનીઓ પોતાની પ્રોડક્ટને વેચવા માટે થનગની રહી છે અને તેના માટે તે કોઈના કોઈ નુસ્ખા અજમાવી રહી છે। અહીંયા મિત્રો આ કંપની આ ફેસ્ટિવલ સિઝનમાં દાવો કરે છે કે અમે ખૂબ જ મોટા ડિસ્કાઉન્ટ આપી રહ્યા છીએ અને જો કંપની જેમ તમે જ પણ આવું જ વિચારી રહ્યા છો તો તમે ભૂલ ભરેલા છો। જો હા મિત્રો તમે આવું માનીને વધારે પ્રોડક્ટ પરચેસ કરી લેશો તો તમે છેતરાઈ પણ શકો છો, કારણ કે મિત્રો તમને ખબર નથી કે કોઈ પણ પ્રોડક્ટની પ્રાઇસ 2 મહિના પહેલાં કેટલી હતી અને એટ કરંટ આ પ્રોડક્ટની પ્રાઇસ કેટલી છે અને તમને આ પ્રોડક્ટ ઉપર કેટલું ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે। તો આ વિડીયોમાં હું તમને અમુક ઇન્ટરનેટની એવી એપ્લિકેશન અને ટૂલ વિશે જણાવીશ જેની મદદથી તમે જાણી શકશો કે ખરેખર આ પ્રોડક્ટ ઉપર તમને કેટલું ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે, જે રિયાલિટી શું છે, તમે કેવી રીતે છેતરાતા અટકશો અને આ સિવાય જે ઘણી જ બધી પ્રોડક્ટ ઉપર આપણને ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે તો તેની પાછળની રિયાલિટી અને સચ્ચાઈ શું છે। તો આ તમામ વિગતોને જાણવા માટે આ વિડીયોમાં મારી સાથે છેલ્લે સુધી જોડાયેલા રહો। તો ગેજેટ ગુજ્જુ ઇઝ ઓન। આ વિડીયો શરૂ કરતા પહેલાં આપ સર્વ મિત્રોને ખાસ વિનંતી છે, જો હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી કરી લો, કારણ કે અહીંયા તમને ટેકનોલોજી આધારિત ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ અને ટ્રસ્ટેબલ વિડીયો મળી જશે। તો સૌથી પહેલાં મિત્રો દુનિયાની સૌથી મોટી ઈ કોમર્સ કંપની છે એમેઝોન અને ત્યારબાદ ઇન્ડિયાની સૌથી મોટી કંપની હતી ફ્લિપકાર્ટ, પરંતુ હાલ ફ્લિપકાર્ટ ઇન્ડિયાની રહી નથી, તમે પણ જાણો છો, કારણ કે આ કંપનીને વોલમાર્ટ દ્વારા ખરીદી લેવામાં આવી છે અને આ બંને જ કંપનીઓ વિદેશી છે, મતલબ કે અમેરિકા છે। હવે મિત્રો જ્યારે ફેસ્ટિવલ સિઝન શરૂ થઈ રહ્યા છે તો આપણી મેન્ટાલિટી એવી છે કે આ ફેસ્ટિવલમાં આપણે કંઈક નવી વસ્તુ ખરીદી લઈએ અને આપણને આ તમામ કંપનીઓ ખૂબ જ મોટા ડિસ્કાઉન્ટ આપી રહી છે। અહીંયા મિત્રો આપણને શું નુકસાન છે, તમે કઈ રીતે છેતરાઈ શકો છો તેની વિશે વાત કરી લઈએ। તો સૌથી પહેલા મિત્રો આ ફેસ્ટિવલમાં ઘણા જ બધા એવા પ્રોડક્ટ હોય છે જેની ઉપર કંપનીઓ ખાસ ડિસ્કાઉન્ટ આપતી નથી અથવા તો સૌથી વધારે ભાવ લઈ પણ શકતી નથી। ઉદાહરણ તરીકે સમજી કે સ્માર્ટફોન છે અથવા તો ટીવી છે, આ જેટલી પણ કેટેગરીના પ્રોડક્ટ છે તેની કિંમતો વધારેમાં વધારે ગ્રાહકોને ખબર હોય છે, કારણ કે તેના પર ગ્રાહકોનું સૌથી વધુ ફોકસ હોય છે। માટે ગ્રાહકો જાણતા હોય છે કે 2 મહિના પહેલા આ સ્માર્ટફોન અથવા આ ટીવીની કિંમત કેટલી હતી અને અત્યારે આ ટીવી અને સ્માર્ટફોનની પ્રાઇસ કેટલી છે, જેથી તેને રિયાલિટી ખ્યાલ આવે કે આ સેલમાં ખરેખર આ ડિવાઇસ ઉપર અથવા તો આ પ્રોડક્ટ ઉપર કેટલું ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે। એટલે આ જે સ્માર્ટફોન છે તે યુનિવર્સલ કોઈપણ પ્લેટફોર્મ ઉપર તમને જે મિનિમમ ડિસ્કાઉન્ટ મળી શકે છે તેની સાથે અને તે જ કિંમતે મળશે, પરંતુ અહીંયા જે પ્રોફિટ માર્જિન કંપની લઈ નથી શકતી તેના માટે જે બીજી પ્રોડક્ટ હોય છે જેના પ્રાઇસ તમે વધારે જાણતા નથી અથવા તો તમારું ફોકસ તેના પર નથી હોતું, તો આ પ્રોડક્ટ ઉપર જે કંપની છે તે પ્રોફિટ માર્જિન વધારે રાખે છે। ખરેખર જો તમે અહીંયા રિસર્ચ કરશો અને તમે જાણશો તો જે પ્રોડક્ટ તમે ઓનલાઈન પરચેસ કરી રહ્યા છો તે પ્રોડક્ટ ઓનલાઈન તમને મોંઘી પડે છે અને ઓફલાઈન તે જ પ્રોડક્ટ તમને ઓનલાઈન કરતાં વધારે ઓફલાઈન સસ્તી પડે છે। તો આવી રીતે મિત્રો કંપનીઓ જે વધારે ફોકસવાળી વસ્તુઓ છે તેમાં ડિસ્કાઉન્ટ ઓછું રાખે છે અને તેની કિંમત પણ એકદમ લિમિટેડ રાખે છે, પરંતુ જે બીજી પ્રોડક્ટ હોય છે તેના પર તેની પ્રાઇસ વધારી દે છે, જે કસ્ટમરને ખ્યાલ રહેતો નથી। બીજું લોસ એ છે કે અહીંયા મિત્રો ફેસ્ટિવલ સિઝનને ધ્યાને લઈને આપણી મેન્ટાલિટી એવી હોય છે કે આપણને ખૂબ જ મોટા અને તગડા ડિસ્કાઉન્ટ મળી રહ્યા છે તો આપણે કોઈ પણ પ્રોડક્ટને પરચેસ કરી લઈએ। અહીંયા મિત્રો આપણે ઘણી વખત એવું થતું હોય કે જે વસ્તુની અને સામાનની જરૂરિયાત નથી તે આપણે ખરીદી લઈએ છીએ અને લાંબા સમય સુધી આપણે તેને યુઝ પણ નથી કરતા અને અહીંયા એ વસ્તુ પડી જ ખરાબ થઈ જાય છે, તો એ પણ અહીંયા આપણને લોસ જાય છે। થર્ડ પ્રોબ્લેમ એ રહે છે કે અહીંયા ઘણી જ બધી પ્રોડક્ટ જે વધારે ડિસ્કાઉન્ટ સાથે મળતી હોય તે રિફરબેઝ વસ્તુ હોય છે, મતલબ કે જૂની વસ્તુ હોય છે। જો અહીંયા તમે તમામ ડિટેલ ચેક કર્યા વગર, વાંચ્યા વગર પરચેસ કરી લ્યો છો અને ફાઇનલી જ્યારે તમારી પાસે આ પ્રોડક્ટ પહોંચે છે તો તમને ખ્યાલ આવે છે કે આ પ્રોડક્ટ તો રીયુઝ પ્રોડક્ટ છે અથવા તો જૂની પ્રોડક્ટ છે। ભલે તમે તેને રિપ્લેસ કરી શકો છો, રિટર્ન કરી શકો છો, પરંતુ અહીંયા તમારો ટાઈમ વેસ્ટ થાય છે, તમારો સમય બગડે છે, જેથી અહીંયા ઘણી જ બધી બાબતોનો ખ્યાલ રાખવો
રાખવો ખૂબ જ જરૂરી છે। તો અહીંયા મિત્રો ઘણી જ બીજી પણ ડાઉન સાઇડ છે। હવે આપણે એ વાત જાણી લઈએ કે એ કયું ટૂલ અને એપ્લિકેશન છે જેની મદદથી તમે જાણી શકશો કે જે પ્રોડક્ટ છે તેની કિંમત અત્યારે કેટલી છે અને પહેલાં કેટલી હતી। તો તેના માટે આપણે જઈશું મોબાઈલ સ્ક્રીન ઉપર। તો આપણે મિત્રો આવી ગયા છીએ મોબાઈલ સ્ક્રીન ઉપર। મોબાઈલમાં આપણે કરી લઈએ પ્લે સ્ટોરને ઓપન। પ્લે સ્ટોર ઓપન કરી લીધા બાદ અહીંયા સર્ચ બોક્સમાં તમારે ટાઈપ કરવાનું છે બાય હટકે। આ જે એપ્લિકેશન છે તેને ઓલરેડી મેં ડાઉનલોડ ઇન્સ્ટોલ અને રજિસ્ટ્રેશન કરી લીધી છે। તેની ડાઉનલોડ લિંક તમને મળી જશે ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં જઈને તમે સીધી જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો। હું કરી લઈશ આ એપ્લિકેશનને ઓપન। આ સિવાય મિત્રો આ પ્રકારનો ટૂલ તમે ડેસ્કટોપ અને પીસીમાં યુઝ કરવા માગો છો તો આ જ બાય હટકે નામનું એક ક્રોમ એક્સટેન્શન તમને પીસીમાં મળી જશે। અને તે સિવાય પ્રાઇસ ટેકર જેવા વિવિધ બીજા ઘણા જ બધા ટૂલ છે। જો તમે ફરમાઈશ કરશો કે એક પીસી અને લેપટોપ ઉપર ડેડિકેટ વિડીયો બનાવવું કે આ ટૂલને કેવી રીતે એડ અને યુઝ કરવા, તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો। હવે આ એપ્લિકેશન આપણે ઓલરેડી ડાઉનલોડ કરી લીધી છે। હવે આપણે જોઈએ કે કોઈ પણ પ્રોડક્ટની પ્રાઇસને કેવી રીતે ટ્રેક કરી શકાય। તો અહીંયા હું અત્યારે ઓપન કરી લઈશ ફ્લિપકાર્ટ। આ ફ્લિપકાર્ટમાં અત્યારે આપણે આવી ગયા છીએ અને અહીંયા ઘણી જ બધી પ્રોડક્ટ છે જે તમે અહીંયા જોઈ શકો છો કે રિયલમી C2ની પ્રાઇસ હતી પહેલાં 7,999 અને અત્યારે તમને આ સેલ થ્રુ 5,999માં મળી રહ્યું છે તેવી કંપની કહી રહી છે। જો આ પ્રોડક્ટની કિંમત તમારે જોવી હોય રિયલમાં પહેલાં કેટલી હતી અને અત્યારે કેટલી છે તો તેના પર આપણે ક્લિક કરીને આ પ્રોડક્ટને કરી લઈએ ઓપન। અને ઓપન કરી લીધા બાદ અહીંયા તમે શેરનું ઓપ્શન જોઈ શકો છો। શેર ઉપર ક્લિક કરી લેવાનું। ત્યારબાદ અહીંયા તમને આ એપ્લિકેશનનું જે આઇકોન છે તે શો થશે, તેના પર ક્લિક કરતાની સાથે જ આ પ્રોડક્ટની તમામ ડિટેલ મિત્રો તમે અહીંયા જોઈ શકશો કે આ જે પ્રાઇસ અત્યારે મળી રહી છે 5,999 તે અત્યાર સુધીની સૌથી લોએસ્ટ પ્રાઇસ છે અને આ કિંમત જે છે તે આ પ્રોડક્ટની એવરેજ 6,799 રહી છે। અને આ સિવાય મિત્રો જો તમે બીજા પ્લેટફોર્મ ઉપર તેને કમ્પેર કરવા માગો છો કે આની સિવાય બીજા પ્લેટફોર્મ જેમ કે એમેઝોન ઉપર આ જે પ્રોડક્ટ છે તે કેટલી પ્રાઇસમાં મળી રહી છે, અહીંયા સસ્તી છે અથવા તો એમેઝોન ઉપર સસ્તી છે, તો તે પણ તમે અહીંયા જોઈ શકશો। આ વિવિધ જે પ્લેટફોર્મ છે તેની અહીંયા તમે ડિટેલ જોઈ શકો છો। ત્યારબાદ રિલેટેડ પ્રોડક્ટ જોઈ શકશો। અહીંયા તમને વિવિધ કૂપન પણ મળી જશે। આપણે જોઈએ હવે બીજી પ્રોડક્ટ અને રિયલમાં જોઈ લઈએ કે ખરેખર પ્રોડક્ટની કેટલી કિંમત હોય છે અને આ લોકો જે ડિસ્કાઉન્ટનો દાવો કરે છે તે સાચી હોય અથવા તો ખોટી હોય છે। તો આપણે અહીંયા એક ટીવી દેખાઈ રહી છે। તો ટીવી મેં આગળ વાત કરી તેમ રિયલમાં આ જેટલી પણ પ્રોડક્ટ જે ફેમસ વધારેમાં વધારે ખરીદી કરે છે ગ્રાહકો, તેના પર ડિસ્કાઉન્ટ ઓછું આપે છે અને તેમાં વધારેમાં વધારે ડિસ્કાઉન્ટ ઓફર પણ કરી શકતા નથી। આપણે આ પ્રોડક્ટને અહીંથી શેર કરી લઈએ, ઓપન કરી લઈએ ટૂલમાં, તો તમે જોઈ શકો છો કે આ સેલ થ્રુ પણ આ જે MIની ટીવી છે તેમાં ₹1 તમને ડિસ્કાઉન્ટ મળતું નથી। તેમ છતાં ભાઈ આ પ્લેટફોર્મ અને ફ્લિપકાર્ટ હોય કે એમેઝોન હોય તે દાવો કરશે કે અમે એટલા રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપી રહ્યા છીએ। સૌથી લોએસ્ટ પ્રાઇસ છે 24,999 અને એવરેજ પ્રાઇસ પણ તે જ છે। આપણે કમ્પેર કરી લઈએ તો આ પ્રોડક્ટ જે MIની છે તે ફ્લિપકાર્ટ ઓનલી સેલ થ્રુ મળે છે અને આ સિવાય તમે me.comના ઓફિશિયલી સ્ટોર ઉપર જઈને પણ તમે તેને પરચેસ કરી શકો છો। અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રોડક્ટમાં ઘણી જ બધી ડિટેલ મેન્શન છે, જેમ કે અહીંયા તમને 13% ઓફ મળે છે। 28,000ની આ કિંમતની આ ટીવી છે પરંતુ તમને અહીંયા 24,000માં મળે છે, 24,999માં, જે રિયલમાં ખોટી વાત છે। પરંતુ આ પ્રકારની એક હાઇપ ક્રિએટ કરવામાં આવે છે અને તમને તેવું દર્શાવવામાં આવે છે કે અમે અહીંયા ખૂબ જ મોટા અને તગડા ડિસ્કાઉન્ટ આપી રહ્યા છીએ। ત્યારબાદ મિત્રો આ સિવાયની આપણે ફેશન આઇટમમાં જોઈએ તો આ જે ફેશન આઇટમ છે તેના પર આપણે ક્લિક કરીને ઓપન કરી લઈએ। ત્યારબાદ આ શૂઝ આપણે અહીંથી ઓપન કરી લીધા બાદ ફરીથી અહીંથી શેર બટન શોધી લઈએ। શેર બટન શોધી લીધા બાદ આપણે તેને ટ્રેક કરશું કે આ જે પ્રોડક્ટ છે તેની કિંમત કેટલી છે। તો અહીંથી શેર કરી લીધા બાદ આપણે જોઈ શકશું કે આ જે ગ્રાફ કેટલો દેખાડે છે। તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આ પ્રોડક્ટની એવરેજ પ્રાઇસ 1430 સમથિંગ છે અને ઘણી જ વખત પ્રાઇસ જે છે તે અપ ડાઉન થતી રહી છે। અહીંયા 1,048 આ પ્રોડક્ટ અવેલેબલ છે। એ સિવાય ફ્લિપકાર્ટ અને એમેઝોન, મંત્રા.com ઉપર પણ આ પ્રોડક્ટ તમને મળી જશે। પેટીએમ મોલમાં પણ કેટલા ભાવમાં મળી જશે તે પણ તમે અહીંયા જોઈ શકો છો। પેટીએમ મોલ ઉપર 1,599માં મળે છે। અહીંયા વિવિધ જેટલી પણ કેટેગરી હોય એમેઝોન થ્રુ પણ તમે અહીંયા સાઇટ સાથે કમ્પેર
કરી શકો છો। તો આ પ્રકારે મિત્રો તમે સમય લઈને થોડી વાર તમે રિસર્ચ કરશો એટલે તમને આઈડિયા આવી જશે કે ખરેખર જે ડિસ્કાઉન્ટ કંપની દાવો કરી રહી છે તે મળે છે કે નથી મળતું। અને અહીંયા તમે જોઈ શકો છો ઉપર SBI કાર્ડનું 10% ઇન્સ્ટન્ટ ડિસ્કાઉન્ટ, આમાં પણ ઘણી જ બધી ટર્મ્સ એન્ડ કન્ડિશન હોય છે। જો તમે એક વખત આ ડિસ્કાઉન્ટ લઈ લીધું હોય તો ફરી વખત આ ડિસ્કાઉન્ટ મળતું નથી અથવા ઓછું મળે છે। તો આ પ્રકારે મિત્રો ઘણી જ બધી ટર્મ્સ એન્ડ કન્ડિશન હોય છે, તમારી તેની તમામ જાણકારી હોય તો જ તમે આ સેલ થ્રુ પરચેસ કરો, નકર ઘણી વખત તમે છેતરાઈ પણ શકો છો। આગળ મિત્રો તમે જોયું કે ટૂંક સમયમાં જ ફેસ્ટિવલ આવી રહ્યા છે અને આ ફેસ્ટિવલને ધ્યાને લઈને તમામ ઈ કોમર્સ કંપનીઓ પોતપોતાના સેલ લઈને આવી ગઈ છે। તો આ સેલમાં કોઈ પણ પ્રોડક્ટને પરચેસ કરતી વખતે કઈ કઈ બાબતોનો ખ્યાલ રાખવો અને કઈ પ્રોડક્ટની કિંમત કેટલી હતી અને કેટલી છે, તો તેની પ્રાઇસને કેવી રીતે ટ્રેક કરવી, તેના ઓનલાઈન ટૂલ અને એપ્લિકેશન વિશે પણ આગળ વાત કરી। જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। સાથે સાથે આ વિડીયો વિશે તમારા મગજમાં કોઈ પણ હોય સવાલ કે અભિપ્રાય, વિડીયોની નીચે કોમેન્ટ બોક્સમાં તમે મને જણાવી શકો છો। અને હા, જો હજુ સુધી તમે મને સોશિયલ મીડિયા પર ફોલો નથી કરતા તો તેની લિંક મળી જશે તમને ડિસ્ક્રિપ્શનમાં, જલ્દી જાઓ અને મને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર। અને હા, જો હજુ સુધી તમે મારી બ્લોગ ચેનલની વિઝિટ નથી કરી તો તેની પણ લિંક મળી જશે ડિસ્ક્રિપ્શનમાં, જલ્દી જાઓ અને વિઝિટ કરો। જો ગમે તો તેને સબસ્ક્રાઇબ પણ કરી શકો છો। તો આજના આ વિડીયોમાં મિત્રો બસ એટલું જ, ફરી મળશું આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે। ત્યાં સુધી રજા આપશો। જય જય ગરવી ગુજરાત।